હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું રેડ સોસ પાસ્તા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે। તો સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈએ। તો રેડ સોસ પાસ્તા બનાવવા માટે મેં 1.5 કપ જેટલા ફ્યુસિલી પાસ્તા લીધા છે, જે આ રીતના શેપમાં આવે છે। ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, જેનો ઉપરના ડીચાવાળો ભાગ આ રીતે કાપી લીધો છે। ટામેટાને આપણે બ્લાન્ચ કરીશું। 3 લીધા છે, 1 ચમચી જેટલો ઓરેગેનો, 1 ચમચી મિક્સ હર્બ્સ, ઝીણું સમારેલું લસણ 2 ચમચી જેટલું, ટોમેટો કેચઅપ 2 ચમચી, સ્વાદ મુજબ મીઠું, રેડ ચીલી ફ્લેક્સ 1 ચમચી, લીલા ધાણા 1 ચમચી જેટલા, લીલા કાંદા 2 ચમચી જેટલા, જે ઓપ્શનલ છે, તમે ચાહો તો સ્કીપ કરી શકો છો। તો સૌપ્રથમ આપણે આ પાસ્તાને બોઇલ કરી લેશું। તો એક વાસણમાં મેં પહેલેથી જ 3 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું। આપણે હવે એમાં 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખશું, જેનાથી આપણા પાસ્તા ચોંટી નહીં જાય। હવે એમાં સારી રીતે ઉભરો આવે પછી જ આપણે એમાં પાસ્તા નાખશું। તો આ પાસ્તા એડ કરીએ છીએ। હવે આ પાસ્તાને આપણે મીડિયમ ફ્લેમ પર 7 થી 8 મિનિટ સુધી બોઇલ થવા દેશું। તો જ્યાં સુધી આપણા પાસ્તા બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે ટામેટાં બ્લાન્ચ કરી લઈએ। તો આ પેનમાં આપણે 2 કપ જેટલું પાણી નાખશું અને એમાં ઉભરો આવવા દેશું। તો આ પાણીમાં સારી રીતે ઉભરો આવી ગયો છે। હવે આપણે એમાં ટામેટાં નાખી દઈશું અને પૂરી 3 મિનિટ સુધી આપણે એને બ્લાન્ચ કરવાના છે। તો 3 મિનિટ થઈ ગઈ છે, આપણા ટામેટાં સારી રીતે બ્લાન્ચ થઈ ગયા છે। તમે જોઈ શકો છો ટામેટાં સોફ્ટ થઈને ઉપરની સ્કિન પર નીકળી ગઈ છે। તો એને એક પ્લેટમાં કાઢી લેશું। હવે આ ટામેટાને આપણે ઠંડા કરીને એની સ્કિન ઉતારીને ચોપ કરીને મિક્સીમાં પ્યોરી બનાવી લેવાની છે। તો એક પેન ગરમ કરવા મૂક્યું છે। આપણા પાસ્તા પણ સારી રીતે બોઇલ થઈ ગયા છે, પૂરી 8 મિનિટ સુધી બોઇલ કર્યા છે એને, અને આપણી ટોમેટો પ્યોરી પણ રેડી છે। તો આ પેનમાં હવે આપણે 2 ચમચી જેટલું તેલ નાખશું। તેલ ગરમ થાય એટલે એમાં ઝીણું સમારેલું લસણ એડ કરવાનું છે। હવે આ લસણને આપણે ધીમા તાપે સાતળવાનું છે, જ્યાં સુધી લાઇટ બ્રાઉન ના થાય ત્યાં સુધી। તો આપણું આ લસણ લાઇટ બ્રાઉન થઈ ગયું છે। હવે આપણે એમાં ટામેટાની પ્યોરી નાખી દઈશું, સારી રીતે મિક્સ કરી લેશું। હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખશું, રેડ ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ્સ નાખવાના છે, ઓરેગેનો નાખશું, જે તમને માર્કેટમાં ઇઝીલી અવેલેબલ મળી જ જશે। સારી રીતે મિક્સ કરવાનું છે અને પૂરી 3 મિનિટ સુધી આપણે આને કૂક કરીશું, જેથી ટામેટાની રો ફ્લેવર જતી રહે। તો 3 મિનિટ થઈ ગઈ છે, આપણે હવે એમાં ટોમેટો કેચઅપ એડ કરી દઈશું। તમે ચાહો તો અડધી ચમચી ખાંડ પણ નાખી શકો છો। સારી રીતે મિક્સ કરી લેવાનું છે। હવે એમાં બાફેલા પાસ્તા નાખી દઈશું। સારી રીતે મિક્સ કરીને એમાં આપણે લીલા ધાણા નાખશું થોડાક, 1 ચમચી જેટલા, લીલા કાંદા નાખશું અને ફરીથી એને સારી રીતે મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે કૂક થવા દેશું। તો 2 થી 3 મિનિટ આપણે એને કૂક થવા દીધા છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ પાસ્તાને સર્વ કરી લેશું અને વધારે નથી ચેડવવાના। તો ફ્રેન્ડ્સ, આપણા રેડ સોસ પાસ્તા બનીને તૈયાર છે। મેં ગાર્નિશ માટે એના પર થોડુંક ચીઝ છીણ્યું છે અને થોડાક લીલા કાંદા ભભરાવ્યા છે,
તો તમે પણ આ ચોક્કસથી રેસીપી તમારા ઘરે ટ્રાય કરો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જો તમારે મારી આ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી